આઝાદીના 75મા સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીના ભાગરૂપે 15મી ઓગસ્ટ રવિવારના રોજ નોબલ પબ્લિક સ્કૂલ દ્વારા ક્લીન સુરત લેટ્સ મેક ઇટ નંબર 1 કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. કાર્યક્રમમાં શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ સાથે મળીને સુરત શહેરના વિવિધ વિસ્તારો, આઈમાતા રોડ, પર્વત પાટિયા, યોગી ચોક, જકાતનાકા, ઘોડાદરા વગેરેને સ્વચ્છ કર્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ લોકોમાં સ્વચ્છતા અંગેની જાગૃતિ ફેલાવવાનો હતો. 1000થી વધારે વિદ્યાર્થીઓ અને વાલીઓ તેમજ શાળાના શિક્ષકોએ આ અભિયાનમાં સહભાગી થયા હતા. તેઓએ સાથે મળીને એક સંદેશો આપ્યો કે આપણા શહેરને સ્વચ્છ રાખવાની ફરજ સર્વે નાગરિકોની છે. શાળાના વિદ્યાર્થીઓ અને વાલીઓએ સુરત શહેરને સ્વચ્છ રાખનાર સફાઈ કામદારોને કીટનું નોટબુક, પેન, પેન્સિલ વિતરણ કરીને તેમને સન્માનિત કર્યા હતા. નોબલ પબ્લિક સ્કૂલ આગામી સમયમાં તેમના અભ્યાસક્રમમાં સ્વચ્છતા અંગેનો વિષય ઉમેરશે. આ કાર્યક્રમ માટે સુરત શહેરના મેયર શ્રી હેમાલી બોધાવાલા તેમજ મ્યુનિસિપલ કમિશનર શ્રી બંછાનિધિ પાની તરફથી પણ શુભેચ્છાઓ મળેલ હતી. તે બદલ શાળા પરિવાર તેમનો આભાર વ્યક્ત કરે છે. આ કાર્યક્રમમાં જોડાયેલ તમામ વિદ્યાર્થીઓ, વાલીશ્રીઓ, શાળાના શિક્ષકો અને જાહેર જનતાએ અમૂલ્ય યોગદાન આપેલ છે. તે બદલ નોબલ પબ્લિક સ્કૂલ આભાર પ્રકટ કરે છે. 75મા સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીના નિમિત્તે અમારી સ્કૂલ દ્વારા એવું આયોજન કરવામાં આવ્યું છે કે શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને પેરેન્ટ્સોએ સાથે મળી અને સુરત શહેરના વિવિધ વિસ્તારો જેવા કે ઘોડાદરા વિસ્તાર છે, આયમાતા રોડ છે, પર્વત પાટિયા વિસ્તાર છે, જકાતનાકા છે, સ્વામિનારાયણ નગર, ઉણા બોમ્બે માર્કેટ રોડ, આ બધા વિસ્તારોને રોડ ઉપરની સફાઈ કરવાનું અભિયાન કરવાના છે. આ વિચાર એવી રીતે આવ્યો કે આજની જનરેશનમાં એવું જોવા મળી રહ્યું છે કે ધીરે ધીરે સ્વચ્છતા ઉપર જે મહત્ત્વ હોવું જોઈએ એ ઘટતું જાય છે. તો અમે એવું વિચાર્યું કે બાળકોને જો આનું અત્યારથી જ આપણે એમને નોલેજ આપીશું તો આગળ જતાં આપણું શહેર સ્વચ્છ થશે, શહેર થશે તો દેશ પણ સ્વચ્છ બનશે. અમે એવો મેસેજ આપવા માગીએ છીએ કે જો આ સફાઈ અભિયાન માત્ર SMCના કર્મચારીનું નહીં પણ સમગ્ર દેશના નાગરિકો જો આમાં જુડશે તો આખો દેશને આપણે સ્વચ્છ કરી શકીશું. સ્વચ્છ શહેર હશે તો સુંદર શહેર રહેશે, સ્વચ્છ ભારત હશે તો સ્વસ્થ ભારત બનશે.